નમસ્કાર, શ્રી બ્રહ્માણી નર્સરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ લાઈવ એક દ્રાક્ષના છોડ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. ત્યારે તો અમારા જે નર્સરીમાં છે ઘણા બધા કસ્ટમરો અમુક છોડવાઓ લેવા આવતા હોય છે, તો એનું ખરેખર જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી, બરાબર. તો આજે હું તમને દ્રાક્ષ વિશે માહિતી આપવાનો છું અને દ્રાક્ષનું કઈ રીતે આવશે દ્રાક્ષ અને કે શું સાર સંભાળ રાખવાની છે એની તમામ માહિતી આપીશ, બરાબર. તો આજે હું આવ્યો છું ભીમપુર ગામમાં મહેશભાઈના ઘરે, બરાબર. તો આજે તમે આ જોઈ રહ્યા છો, આ દ્રાક્ષનો વેલો છે, દ્રાક્ષ આવેલી છે, જોઈ શકો છો તમે. 12 મહિના પહેલાં એમને દ્રાક્ષ લગાવેલી હતી અને દ્રાક્ષનું આ રીતે શેડિંગ કરવાનું હોય છે. ખાસ મિત્રો આ રીતને શેડિંગ કરેલું હશે તો ફર્સ્ટ ક્લાસ દ્રાક્ષ તમારે આવશે. કોઈ દોરી નહીં પણ મજબૂત તમારે એનું વજન ટકી રાખે, વજન એના ઉપર રહે એ રીતનું તમારે સળિયાથી પાઇપથી એનું કરવાનું છે શેડ, બરાબર. અને પછી એના ઉપર લગાવવાની છે, ચડાવવાની છે વેલ, જેથી કરીને તમારે દ્રાક્ષ ભરપૂર પ્રમાણમાં આવશે અને સારી એવી દ્રાક્ષ તમે લઈ શકશો. અને ખાસ કરીને તમારે ઉનાળામાં પણ છોયડો એનો સારો આવે છે. શિયાળામાં એના પત્તા નહીં રહે, પણ ઉનાળો આવતો ગરમીની સિઝન ચાલુ થતો એમાં ભરપૂર પત્તા ચાલુ થઈ જશે અને તમારે સરસ મજાનો છોયડો પૂરો પાડશે. ભરપૂર તાજગી ભર્યો છોયડો આવશે, એકદમ ભરચક તમે જોઈ શકો છો. અને ચોમાસાની શરૂઆતમાં અને દ્રાક્ષ બેસવાની શરૂઆત થાય છે. અને મિત્રો પ્રકૃતિ પ્રેમી મહેશભાઈને ઘણા પણ અહીંયા રોપા પણ લગાવેલા છે, તમે જોઈ શકો છો. આ મેદી છે, પીરી મેદી, ગોલ્ડન ગુલાબ લગાવેલું છે એમને. પછી આ જેટ્રોફા છે, ગોગ મહારાજના મંદિર પાછળ તમે જોઈ શકો છો. તુલસી લગાવેલી છે, મોગરો છે, બોરસલ્લી છે, પોર્ચ્યુલાકા છે, ઘણા બધા વૃક્ષો ફૂલ છોડ એમને લગાવેલા છે. અને મિત્રો ખાસ કરીને આપણા વિસ્તારમાં પણ દ્રાક્ષ થાય છે, એવું નથી કે એકલા નાસિકમાં જ દ્રાક્ષ થાય છે. તમે આ જોયું એ પ્રમાણે દ્રાક્ષ થાય છે. અને આપણા એવું ખાસ એવું પણ નથી કે ગરમ આબોહવામાં ના થાય. ઘણા કસ્ટમરોને એવું જ છે કે અહીંયા આપણા સતલાસનામાં દ્રાક્ષ નથી થતી, પણ થશે મિત્રો. ટ્રાય કરવામાં કશો વાંધો નથી, ટ્રાય કરો, તમે એકાદ છોડ લગાવો, સરસ મજાની દ્રાક્ષ થશે. અહીંયા સતલાસના એરિયામાં તમામને કોઈ પણ જગ્યાએ લગાવશો તો દ્રાક્ષ થશે, બરાબર. અને તમે આ રૂબરૂ એનું ઉદાહરણ જોઈ શકો છો. આ દ્રાક્ષ આવેલી છે, આ રીતનો એનો વેલો થશે. આ રીતે એનો શેડ બનાવવો પડે. આ રીતનો શેડ બનાવેલો હશે, એને ઉપર નીચે હવા ખુલ્લી મળશે તો જ દ્રાક્ષ આવશે મિત્રો. અને દ્રાક્ષનો મોર આવવા થાય ત્યારે, ફૂલ આવે ત્યારે એને સંપૂર્ણ હવા મળવી જોઈએ. જો એકદમ ભરચક અડેલું હશે, કોઈ આજુબાજુ અથડાતું હશે તો પણ દ્રાક્ષનો મોર રહેશે નહીં અને દ્રાક્ષ વ્યવસ્થિત રીતે બેસશે નહીં, બરાબર. સરનામું આપી દે. અને હા, આપણે સતલાસના તાલુકામાં ભીમપુર ગામમાં આ લગાવેલી છે દ્રાક્ષ, ગોગ મહારાજના મંદિર આગળ મહેશભાઈના ઘરે. તો તમે પણ મિત્રો લગાવી શકો છો, ચોક્કસ દ્રાક્ષનો આનંદ માણી શકશો. તાલુકો જિલ્લો? હા, તો ગામ ભીમપુર, તાલુકો સતલાસના, જિલ્લો મહેસાણા અને ગુજરાત, બરાબર. તો આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો, અથવા તો રૂબરૂ પણ મને ફોન કરી શકો છો. ફોન નંબર છે 7265064941. અને નવા મિત્રો આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો, જેથી કરીને તમને આવનારી અવનવી માહિતી પણ તમને ચોક્કસપણે પહેલાં તમને મળી રહે, બરાબર. જય હિન્દ. બરાબર વચ્ચે આવી જાય. पूरा 5 लाख